જય સોમનાથ એવરીવન, ગુડ મોર્નિંગ એન્ડ હેપી ધૂળેટી. તો આપ લોકો તો તમને લગભગ નેક્સ્ટ વીકમાં મળશે, તો પણ હેપી ધૂળેટી. અને આજે અમે જવાના છીએ મારા દીદીના ઘરે વાવડી. તો લેટ્સ ગો. તબિયત સારી નથી એના લીધે અવાજ પણ ખરાબ થઈ ગયો છે. હું સરખું બોલી પણ નથી શકતી, તો પણ આઈ ટ્રાય માય બેસ્ટ. વાવડી જવાના બે રસ્તા છે, એક સુપાસીથી પણ જઈ શકીએ અને એક ચાંડુ વ્યવસાયથી પણ જઈ શકીએ. તો અમે ચાંડુ વ્યવસાયથી ગયા હતા. આ અમારા દીદીનું ઘર છે. પહેલાં તો અમે દીદીના ઘરે ગયા, પછી ત્યાં એમને જમવાનું બનાવવામાં હેલ્પ કરી, પછી જમ્યું. પછી ત્યાંથી એક રવેડી નીકળી, એટલે એમાં એવું હોય કે કૃષ્ણ ભગવાન છે એને પાલખીમાં લઈ અને આખા ગામમાં ફેરવે અને એના બધા દર્શન કરે. પછી અમુક જે લેડીઝ હોય એ ગીત ગાતી હોય, ઢોલી હોય, એવું બધું હોય તેમાં. હેલો એવરીવન, સો મીટ માય ભણકી. અહીં જો, નામ શું છે તારું? શું નામ છે? ખુશી માસી. તારું નામ? મારું નામ શું છે? કાવ્યા. કાવ્યા. અને તારું નામ શું છે? ક્રિશા. ક્રિશા.
આગળ જો બકાલ હમે વાય પૂછે એમાં મેથી ની બધી અત્યારે પૂરું થઈ ગઈ કાઢવાનું છે ને કોબી ને ફ્લાવર આગળ છે ને ન્યા લસણ પણ આ કોબી છે જો આ પડી તો હેલો જોઈએ આપણે બધા શાકભાજી છે ફ્લાવર દેખાય છે આ બે કોબી આ છે ફ્લાવર હલકા બી વેખો આવા આ બે કોબી છે ત્યારે ખરાબ થઈ ગઈ છે જો આ કોબી શું છે કાવ્યા ક્રિશા લસણ આ શું છે લસણ છે અને આ શું છે આંબા કેરી ને આંબા હેલો એવરીવન સો મીટ માય સિસ્ટર જેની આ વાડી છે તો આપણે એને પૂછીએ કે શું શું વાવેલું છે વાડીમાં કંઈ નહીં જો અમે તો બકાલામાં ઘરના માટે કોબી ને ફ્લાવર ને ઘરનું લસણ અને નારિયેરી અને અમારા ઘરની કેરીનો બગીચો બનાવેલો પછી અમારે ત્યાં નારિયેર પાણી પીવું હતું પણ ત્યાં સ્ટ્રોક એવું કંઈ તો ન હોય એટલે આ એક પપૈયાનું ઝાડ હતું તો એ પપૈયાના વજનના લીધે આખું નમી ગયું હતું તો દીદી દેશી જુગાડ કરતા હતા તેની ડાળીઓ કાપી લીધી અને પછી અમે એને એઝ અ સ્ટ્રો યુઝ કરી હતી હતો વાવરી ગામનો વ્લોગ અને હવે જલ્દી જલ્દી લાઈક કરી દો કમેન્ટ કરી દો અને જલ્દીથી રેડ બટનને પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દો થેન્ક યુ